બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી બાઇક ચોરીના ગુનામાં નોંધપાત્ર વધારો થયો છે. કોરોના વાયરસની મહામારી વચ્ચે લોકડાઉન ખુલતા જ ચોરીની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં છેલ્લા બે મહિનામાં અનેક વાહનોની ચોરી થઈ છે. વારંવાર બાઇકોની ચોરી થતાં સ્થાનિક લોકોની મુશ્કેલીઓ પણ વધી ગઈ હતી. તે દરમિયાન ડીસામાં પણ બાઇક ચોરીના પગલે પોલીસ સતર્ક બની હતી અને ડીસાના રાજમંદિર ચાર રસ્તા પાસે ડીસા દક્ષિણ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ત્યાંથી પસાર થતા એક શંકાસ્પદ બાઇક ચાલકને થોભાવી તેની પૂછપરછ કરતા તેણે બાઇક ચોરી કર્યો હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે બાઇક સવાર હિતેશ ગેલોત અને વિક્રમ ભારથી ગોસ્વામીની અટકાયત કરી કડક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં બંને ચોરોએ અત્યાર સુધી અલગ અલગ જગ્યાએથી કુલ 8 બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે ચોરી કરેલા 8 બાઇક જપ્ત કર્યા છે અને બંને રીટા ચોરને બધું પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારના રાજમંદિર વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન શંકાસ્પદ ઇસમોને ચેક કરતા 8 જેટલા ચોરાયેલ મોટરબાઇક તથા 2 ઇસમો ડીસા દક્ષિણ પોલીસે ઝડપી પાડ્યા છે. અને આ તપાસ દરમિયાન અગાઉ બીજા કોઈ ગુનાઓ પણ જો થયા હોય તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કુલ 8 મોટરસાઇકલ અલગ અલગ કંપનીના રિકવર કરવામાં આવ્યા છે. આ બિનવારસી મોટરસાઇકલોને ડાયરેક્ટ કરી અને ચોરો દ્વારા ચોરી કરવામાં આવતી હતી અને આ માટેની તપાસ ચાલુ છે. પોલીસે અત્યારે 8 ચોરીના બાઇક સહિત 2 રીઠા ચોરને ઝડપી પાડ્યા છે, ત્યારે હજી પણ વધુ બાઇક ચોરીના ભેદ ઉકેલાય તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ સતત થઈ રહેલા વાહન ચોરીના કારણે ડીસા દક્ષિણ પોલીસે બાઇક ચોર ગેંગને ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. ત્યારે આ ચોરો પાસેથી રિમાન્ડ દરમિયાન વધુ ચોરીના ભેદ ઉકેલાય તેવી ડીસા શહેર દક્ષિણ પોલીસ આશા રાખી રહી છે.